विद्यार्थी मित्रों, हूँ बळदेवभाई पटेल, धोरण 11 कॉमर्स, पाठ पहलो काव्य नाविक वर्तो बोलियो, लेखक बालम। तेमनो जन्म 15मी सदीना उत्तरार्धमा अने 16मी सदीना पूर्वार्धमा थयो हतो। बालाणनु अन्य नाम पुरुषोत्तम दास हतु। ज्ञाति ए मूळ ब्राह्मण हता, अटक त्रवाड़ी हती, एमनु वतन पाटण हतु। संस्कृत तेमज व्रज भाषानु ज्ञान धरावता हता। दशम स्कंधमा आवता व्रज भाषाना पद कविए पोते रचेला होय एवं लागे छे। गुज्जर भाषा तरीके गुजराती भाषा ने ओरखावनार भालाने गुजराती कविता में कड़वाबद्ध आख्यानों स्थिर पायो नाखवानुं एक भगीरथ कार्य कर्युं छे। एमना आख्यानों में पहली वक्त उथलो के वलण वगरना कड़वा जोवा मरे छे, एथी ज ते आख्यानना पिता तरीके ओरखाय छे। पौराणिक आख्यानों में तेओ मूळ कथाने वफादार रहे छे। मुख्यत्वे आख्यान कवि, पद कवि अने अनुवाद तरीके तेओ खूब जाणीता हता। नराख्यान, जालंधर आख्यान, ध्रुव आख्यान, चंडी आख्यान, मृगी आख्यान, रामविवाह जेवा आख्यानों तेमणे रच्या छे। तेमनी यशोदाई कृति कादंबरी तेमज दशम स्कंध अने राम बाल चरित मानस सविशेष ध्यान खेचीए छे। आख्यानों में भालाण ए उच्च कक्षाना कवि तरीके स्थान पाम्या। एमणे जीवन पर्यंत गुजराती भाषा ने जीवंत राखवा माटेना भरचक प्रयत्नों कर्या। प्रस्तुत काव्यमां कविए के रामना जीवन ने एक प्रसंग केन्द्र समक्ष अहीं रजू करवामां आव्यो छे। वाल्मीकि रामायण अने तुलसीदास रामचरित मानस जेवा अन्य राम उपर आधारित आख्यानोमां एक केवटनो प्रसंग आवे छे। एक केवटना प्रसंग पर आधारित आ काव्यमां नाविकनु भोरपण, नाविकनी बाल सहज वृत्ति, नाविकना मनमां आवती शंका कुशंकाओ वगैरे नुं अहीं वर्णन करवामां आव्युं छे अने तेनो केवी रीते सचोट उपाय પણ અહીંયા કાવ્યમાં બતાવવામાં આવ્યો છે। પ્રસ્તુત કાવ્યમાં અયોધ્યાથી ભગવાન રામ વનવાસ જવા માટે નીકળે છે। તેમની સાથે લક્ષ્મણ અને માતા સીતા તેમજ તેમના ગુરુ પણ હોય છે, જે ચાલતા ચાલતા ગંગા નદીના કિનારે તેઓ આવે છે। સામે કિનારે જવું છે, નાવની શોધમાં હોય છે। તેમને એક નાવ મળે છે। કવિ આ જે એક પ્રસંગ છે એ પ્રસંગને એટલો કૃતાર્થ રીતે રજૂ કરે છે। રામ ખુદ ભગવાન રામ નાવિક પાસે જાય છે અને નામો બેસાડવા માટે તેને કહે છે। પહેલાં નાવિક બધાનો પરિચય માગે છે, ત્યારે ભગવાન રામ કહે છે કે હું અયોધ્યાના રાજા દશરથનો શ્રેષ્ઠ પુત્ર રામ છું, આ મારી પત્ની સીતા છે, આ મારો નાનો ભાઈ લક્ષ્મણ છે અને આ મારા ગુરુ જે છે। આમ આ રીતે રામ પોતાનો પરિચય આપે છે।
नाविक तरत ज सचेत थाय छे, एने शंका जागे छे, एटले ए तरत ज राम ने कहे छे कि हूँ लक्ष्मण सीता अने वाल्मीकि ऋषि ने हूँ सॉरी विश्वामित्र ऋषि ने हूँ नावमां बेसाडवा માટે તૈયાર છું, પરંતુ હું તમને નાવમાં બેસાડીશ નહીં. અને આ રીતે તે પોતાની મનોવ્યથા રજૂ કરે છે. તે વર્ષો પહેલાં એણે એક સાંભળેલી વાત તેના મનમાં વારંવાર રટન કર્યા કરે છે કે ગૌતમ ઋષિએ પોતાની પત્ની અહલ્યાને શ્રાપ આપ્યો હતો કે તું પથ્થર બની જા, ભગવાન રામ વનવાસ દરમિયાન ફરતા ફરતા આવશે અને તારા પગ આ પથ્થરને અડશે ત્યારે તું ફરીથી પુનર્જીવિત અહલ્યા બની જઈશ. અને આ સંજોગોમાં ભગવાન રામ વનવાસ દરમિયાન ફરતા ફરતા આ પથ્થર જોડે આવે છે, ગૌતમ ઋષિના આશ્રમમાં જાય છે, પથ્થરને જુએ છે. ભગવાન રામ પથ્થરને પોતાના પગથી અડકે છે અને પથ્થરમાંથી અહલ્યા બની જાય છે. આ વાત એણે સાંભળેલી, જેને પરિણામે એના મનનું સમાધાન કરવા માટે ભગવાન રામને એ નાવમાં બેસાડવા માટે તૈયાર નથી. કારણ કે એના મનમાં શંકા છે કે જો હું ભગવાન રામને વનમાં નાવમાં બેસાડીશ તો મારી નાવ પણ સ્ત્રી બની જશે, મારા ઘરે પણ એક સ્ત્રી છે, બાળકો છે, નાવ એ મારા જીવનનું આજીવિકાનું સાધન છે. જો હું એને નાવમાં બેસાડીશ, ભગવાન રામને નાવમાં બેસાડીશ, તો મારી નાવ પણ સ્ત્રી બની જશે. કારણ કે પથ્થરમાંથી અહલ્યા બનતી હોય તો આ તો લાકડું છે, અને લાકડાને સ્ત્રી બનતા સહેજ પણ વાલ લાગતી નથી, જેને પરિણામે મારી જે ભરણપોષણ આજીવિકાનું જે સાધન છે એ સીનવાઈ જાય. આ ગઢમથલની અંદર ગુરુ વિશ્વામિત્ર એમને એક યુક્તિ સૂજે છે, રસ્તો બતાવે છે કે ઊભો રે ભાઈ, તને શંકા છે ને, તો એક કામ કર, તું ઘરે જા, ઘરે જઈને એક તાસ લઈ આવ, તાસની અંદર સામે નદીમાંથી ગંગાજળ લઈને આવ, અને ગંગાજળથી ભગવાન રામના તું પગ ધો અને એની ચરણ રજ સાફ કરી નાખ, અને પછી તું ભગવાન રામને નાવમાં બેસાડજે. આ રીતે નાવિકના મનમાં થોડું સમાધાનની એક રૂપરેખા જાગે છે. તે દોડતો દોડતો ઘરે જાય છે, તાસ લઈ આવે છે, તાસમાં પાણી ભરે છે, અને ભગવાન રામના જે પગ ધુવે છે, ચરણ રજ સાફ કરે છે, અને પછી તે નાવિક ભગવાન રામ લક્ષ્મણ સીતા અને ગુરુ જે વિશ્વામિત્ર છે એ વિશ્વામિત્રને નાવમાં બેસાડીને પોતાના મનનું સમાધાન કરે છે. આ કાવ્યમાં એક નાવિકની જે ભોળપણ અને જે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, ભગવાન રામ પ્રત્યેનો પ્રેમ, એક ભક્ત વાત્સલ્ય અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. ભગવાન રામ પણ મરક મરક હસે છે. અને કહે છે કે ખરેખર આ સૃષ્ટિમાં આવા બાલ ભક્તો, આવા અભણ ભક્તો પણ હોય છે, અને પોતે એનું સચોટ સમાધાન કરે છે. આમ આ કાવ્યની અંદર કવિએ નાવિકના જીવનનો આખો પ્રસંગ અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. અને આમ ભાલાણે પોતાના આખ્યાન દરમિયાન જે આ પ્રસંગ રજૂ કર્યો છે તે રામ બાલચરિત માનસની અંદર ખૂબ જ સર્વશ્રેષ્ઠ પ્રસંગ તરીકે પ્રખ્યાત પામ્યો છે. આવા અનેક આખ્યાનો ભલાણે પોતાના જીવનની અંદર રજૂ કર્યા છે, અને એના કારણે
ખરેખર આપણે એમ કહી શકીએ કે બાલણ એ આખ્યાનનો પિતા કહી શકીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી અસ્તું.